નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ માય સ્ટુડન્ટ્સ એજ્યુકેશનમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું। વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં તમને રીડ અલોંગ એપનો ઉપયોગ કઈ રીતે કરવો એ બાબતનો વિડીયો અહીં તમને આપવામાં આવેલ છે। તો ચાલો જોઈએ આ વિડીયો। નમસ્કાર, મારું નામ દિયા છે। હું તમારા બાળકોને વાંચવાનું શીખવામાં મદદ કરીશ। હવે આપણે જાણીએ રીડ અલોંગ એપનો ઉપયોગ કેવી રીતે કરાય। ઇન્સ્ટોલ કર્યા બાદ તમારા સ્માર્ટફોન પર એપ્લિકેશનને ચાલુ કરવા માટે ખોલો બટન પર ટેપ કરો। તમે તમારા બાળકોને જે ભાષામાં વાંચવાનું શીખવવા ઈચ્છતા હો તે ભાષા પર ટેપ કરો। ઠીક છે, તમારા બાળકો ગુજરાતી અને અંગ્રેજીમાં વાંચવાનું શીખશે। આગળ વધવા માટે આ લીલું બટન ટેપ કરો। અમે કઈ માહિતી એકત્રિત કરીએ છીએ અને તેનો કેવી રીતે ઉપયોગ કરીએ છીએ તે સમજવા માટે કૃપા કરીને આ સૂચનાને સંપૂર્ણ વાંચો। તમે તેનું કન્ટેન્ટ સમજ્યા છો તે કન્ફર્મ કરવા માટે આ લીલું બટન ટેપ કરો। આ પંક્તિ સાંભળવા માટે મને ટેપ કરો। Learn to read with me. શું તમે હમણાં મને વાંચીને સંભળાવવા માંગો છો? તમને હું સાંભળી શકું એ માટે એકને મંજૂરી આપો। હવે વાંચવાનો તમારો વારો। Learn to read with me. આ રીતે બાળકો એ સાચી રીતે વાંચેલા શબ્દ માટે તેમને સ્ટાર મળશે। જો તમે તમારા બાળકોને ગુજરાતી અને અંગ્રેજી વાંચવામાં સક્ષમ બનવા માટે સહાય કરવા તૈયાર હોય તો આ લીલું બટન ટેપ કરો। રીડ અલોંગની વાર્તાની દુનિયામાં આપનું સ્વાગત છે। અહીં તમે તમારા અવાજના જાદુથી વાંચતા શીખશો। તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે આ એપનો ઉપયોગ કરી શકો છો અને જુદી જુદી અનેક પ્રકારની વાર્તાઓનો આનંદ તમે માણી શકો છો। મિત્રો, મારી યુટ્યુબ ચેનલ માય સ્ટુડન્ટ્સ એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરો અને તમારા અન્ય મિત્રોને પણ આ ચેનલ સહિત શેર કરજો। ધન્યવાદ।